નમસ્કાર મિત્રો, આજે આપણે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર જે મિકેનિકલની 3 ઓક્ટોબરે જે એક્ઝામ છે એની માટે આપણે પ્રેક્ટિસ ક્વેશ્ચન કરવાના છીએ. તો બીજી વાતો કરવા સિવાય આજે આપણે પ્રેક્ટિસ કરવાના છીએ. પહેલો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધ ફોલોઈંગ ચાર્ટિટીસ ડઝ નોટ ચેન્જ ડ્યુરિંગ અ રિવર્સિબલ એડિયાબેટિક પ્રોસેસ. રિવર્સિબલ એડિયાબેટિક પ્રોસેસ છે એ આઇસેન્ટ્રોપિક પ્રોસેસ હોય છે. એટલા માટે આઇસેન્ટ્રોપિક પ્રોસેસની અંદર એન્ટ્રોપી હોય છે એ કોન્સ્ટન્ટ રહેતી હોય છે. એટલે એનો જવાબ હોય છે ડી. થર્મલ ડિફ્યુઝિવિટી ઓફ સબસ્ટન્સ થર્મલ ડિફ્યુઝિવિટી છે ઇઝ પ્રપોર્શનલ ટુ થર્મલ કંડક્ટિવિટી. ઓકે, તો જવાબ આવશે એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ થર્મલ કંડક્ટિવિટી. પછી છે ધ પ્રોડક્ટ ઓફ 2 કોમ્પ્લેક્સ નંબર 1i એન્ડ 2 - 5i. તો બંનેનો તમે જ્યારે ગુણાકાર કરશો કોમ્પ્લેક્સ એટલે એનો જવાબ આવશે 7 - 3i. તો એ બંનેનો તમે ગુણાકાર કરશો 1 × 2 1 × -5i એવી રીતે કરશો તો તમને જવાબ આવી જશે એ. પછી જે ક્વેશ્ચન છે, રોટામીટર યુઝ ટુ મેઝર. રોટામીટર હોય છે એ ફ્લો ઓફ લિક્વિડ માપવા માટે હોય છે. તો રોટેશનલ સ્પીડ માટે ટેકોમીટર હોય છે, બરાબર. તો અત્યારે આપણો આન્સર આવશે સી, ફ્લો ઓફ લિક્વિડ. એ કોણ માપે છે? રોટામીટર. પછીનો જે ક્વેશ્ચન છે, એફિશિયન્સી ઓફ સિમ્પલ ગેસ ટર્બાઇન કેન બી ઇમ્પ્રૂવ બાય રીજનરેશન. બિકોઝ ઓફ રીજનરેશન શા માટે કરવામાં આવે છે? તો કે હીટ રિક્વાયર્ડ ટુ બી સપ્લાય ઇઝ રિડ્યુસ. જે બહાર જે હીટ છે સપ્લાય જે છે એ રિડ્યુસ કરવા માટે રીજનરેશન હોય છે. તો આપણો જવાબ આવશે બી, હીટ રિક્વાયર્ડ ટુ બી સપ્લાયડ ઇઝ રિડ્યુસ. પછીનો જે ક્વેશ્ચન છે, ઇન પેટ્રોલ એન્જિન ટેન્ડન્સી ઓફ ડિટોનેશન ઇન્ક્રીઝ વિથ. જો પેટ્રોલ એન્જિનની અંદર જ્યારે સુપરચાર્જિંગ વધારે હોય ત્યારે ડિટોનેશન વધારે હોય છે. રિટાર્ડેડ સ્પાર્ક ટાઈમિંગ તો ડિટોનેશન ઘટશે. રનિંગ ઓફ સ્પીડ, જેવી સ્પીડ વધારશો તેવી રીતે ડિટોનેશન ઘટશે. કુલિંગ રેટ વધારશો તો પણ ડિટોનેશન ઘટશે. તો આપણો જવાબ આવશે સી, સુપર ચાર્જિંગ. પછી છે કન્ડેન્સર ઓફ રેફ્રિજરેશન સિસ્ટમ. હીટ રિજેક્ટેડ એટ રેટ ઓફ 120 kW while the compressor is consume power is 30 kW. The coefficient of performance of the system. હવે જો આની અંદર તમે કરશો ત્યારે રેફ્રિજરન્ટ ઇફેક્ટ કેટલી થશે? તો કે 120 - 30 એટલે કેટલી થશે? 90. અને વર્ક ડન કેટલું થશે? તો 30 kW. 90/30 એટલે આપણો જવાબ આવશે 3. તો આપણો જવાબ છે સી. વોટ ધ શેપ ઓફ ધ શિયરિંગ સ્ટ્રેસ ડિસ્ટ્રીબ્યુશન એક્રોસ ધ રેક્ટેન્ગ્યુલર ક્રોસ સેક્શન ઓફ ધ બીમ. હવે સ્ટ્રેસ ડિસ્ટ્રીબ્યુશન ડાયાગ્રામ છે, બરાબર છે. એ કેવો હોય છે? પેરાબોલિક હોય છે. તમે જ્યારે ઓલું રેક્ટેંગલનું ડ્રો કર્યું હશે ત્યારે શિયર સ્ટ્રેસ હશે એ રેક્ટેંગલ હશે. હવે પછી છે ટુ લાઇક પેરેલલ ફોર્સ એક્ટિંગ અ ડિસ્ટન્સ ઓફ 124 mm. રિઝલ્ટન્ટ છે 20 ન્યૂટન છે. ઓકે, તો જવાબ આવશે 20 રિઝલ્ટન્ટ છે તો આપણો જવાબ આવશે 15 અને 5 ન્યૂટન, બરાબર. તો આપણો આ જવાબ હશે. હવે છે ઇન્વર્ઝન ઓફ મિકેનિઝમ. ઇન્વર્ઝન ઓફ મિકેનિઝમમાં શું થાય? તો કે જે લિંક હોય એ શું થતી હોય? ફિક્સિંગ થતી હોય છે, બરાબર. તો આપણો જવાબ આવશે બી, ઓપ્ટેનિંગ બાય ફિક્સિંગ ડિફરન્ટ લિંક્સ
ઇન અ કાઇનેમેટિક ચેન. હવે એમનો પછીનો ક્વેશ્ચન છે ધ ફોલોઈંગ એક્સટેન્સિવ પ્રોપર્ટી ઓફ ધ થર્મોડાયનેમિક સિસ્ટમ. હવે એક્સટેન્સિવ પ્રોપર્ટી કોને કહેવાય છે? તો તમને આપણને ખબર જ છે કે ભાઈ તે વોલ્યુમ ઉપર ડિપેન્ડ કરતી હોય છે. તો આમાં સીધો જવાબ આપી દીધો છે વોલ્યુમ. તો આપણે જવાબ આવશે ડી. ધ પ્રોસેસ ડઝ નોટ ઇન્વોલ્વ ઇન હીટ ઇઝ કોલ્ડેડ. તો પ્રોસેસ કઈ પ્રોસેસ થાય કે જેમાં હીટ ઇન્વોલ્વ ન થતી હોય? તો એડિયાબેટિક પ્રોસેસ છે. એ કોન્સ્ટન્ટ હીટ પ્રોસેસ પણ કહેવામાં આવે છે. કેલ્વિન પ્લાન્ક સ્ટેટમેન્ટ ડીલ વિથ. તો આપણને ખબર છે કે ભાઈ હીટ ઇન્ટુ વર્ક, કન્વર્ઝન ઓફ હીટ ઇન્ટુ વર્ક. ઓકે, તો આપણો આન્સર આવશે એ. થર્મલ એફિશિયન્સી ઓફ થિયોરિકલ ઓટો સાયકલ. થર્મલ એફિશિયન્સીમાં શું થશે કે ભાઈ કમ્પ્રેશન રેશિયો વધશે એમ એની થર્મલ એફિશિયન્સી છે તે વધશે. તો શું આવશે આન્સર આપણો બી. 2-stage gas turbine plant with intercooling and reheating. હવે આપણે જે 2-stage ગેસ ટર્બાઇન પ્લાન્ટ છે એની અંદર ઇન્ટરકુલિંગ પણ કરવાના છે અને રીહીટિંગ પણ. તો શું થશે? તો વર્ક રેશિયો પણ વધશે અને એફિશિયન્સી પણ વધશે. તો આપણે બોથ વર્ક એન્ડ એફિશિયન્સી ઇમ્પ્રૂવ. ગેસ ટર્બાઇન છે એમાં પ્રેશર રેશિયો કઈ રેન્જની અંદર હોય છે? તો ગેસ ટર્બાઇનની અંદર 18 થી 22 જેટલો પ્રેશર રેશિયો હોય છે. આ ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલું છે. વિથ ઇન્ક્રીઝ ધ પ્રેશર રેશિયો ઓફ થર્મલ એફિશિયન્સી ઓફ સિમ્પલ ગેસ ટર્બાઇન પ્લાન્ટ વિથ ફિક્સ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર. હવે જો પ્રેશર રેશિયો વધારશું તો ઓબ્વિયસલી થર્મલ એફિશિયન્સી વધશે. તો આપણો જવાબ આવશે એ. ગ્રેટર ડિફરન્સ બિટવીન જેટ વેલોસિટી એન્ડ એરોપ્લેન વેલોસિટી. તો ગ્રેટર ડિફરન્સ બિટવીન જેટ વેલોસિટી. તો પ્રપલ્સિવ એફિશિયન્સી તો કે ભાઈ જેટ વેલોસિટી અને એરોપ્લેન વેલોસિટી એ પ્રોપલ્સિવ એફિશિયન્સીને ઇફેક્ટ કરતા નથી. બરાબર, તો આપણો જવાબ આવશે સી, અનઇફેક્ટેડ. ઓકે, હવે આ ફ્લાય વ્હીલનો છે દાખલો જે આપણે સોલ્વ કરવો પડે એમ છે. તો એને આપણે અત્યારે રહેવા દઈએ છીએ. એનો આન્સર 790 જૂલ જવાબ આવશે. પછી હું એનું સોલ્યુશન કરાવીશ. આની અંદર આપણે કરવાનું છે σ1 - σ2 એટલે 100 -40 / 2 એટલે 60/2 એટલે કે આપણો જવાબ આવશે 30 મેગાપાસ્કલ. બરાબર. હવે જે પોઈઝન રેશિયો
યંગ મોડ્યુલસ E છે અને શિયર મોડ્યુલસ G છે. તો એની વચ્ચેનું રિલેશન આપણે ત્રણેય યાદ રાખવાનું હોય છે. બરાબર. તો એનું રિલેશન આવશે 2 બ્રેકેટમાં 1 + μ. બરાબર. પછી છે થિન સિલિન્ડર, ઇનર રેડિયસ છે 500 mm, થિકનેસ છે 10 mm, ઇન્ટરનલ પ્રેશર 5 મેગા. હૂપ સ્ટ્રેસ કેટલું થાય તો ખબર છે, હૂપ સ્ટ્રેસ બરાબર P × D/2T. એ રીતે કરશો તો આપણો જવાબ આવશે 250 મેગાપાસ્કલ. હવે આપણને ખબર છે કે ભાઈ સિલિન્ડ્રિકલ સેલ હોય અને બંને સાઈડ કેવું છે, ક્લોઝ છે. ઇન્ટરનલ પ્રેશર હૂપ સ્ટ્રેસના છેદમાં લોન્જિટ્યુડિનલ સ્ટ્રેસ. તો હૂપ સ્ટ્રેસ કેટલો હોય, ડબલ હોય કોના કરતાં, લોન્જિટ્યુડિનલ સ્ટ્રેસ કરતાં. તો આપણો જવાબ આવશે B. ઓકે. સિમ્પલી સપોર્ટેડ બીમ, 2 ends supported, the bending moment is maximum. ઓકે. તો બેન્ડિંગ મોમેન્ટ કઈ જગ્યાએ મેક્સિમમ થશે તો કે જ્યાં શિયર સ્ટ્રેસ નહીં હોય ત્યાં. ઓકે. તો સિમ્પલી સપોર્ટેડ બીમ જે છે where there is no shear force. પછી જે છે કોન્સન્ટ્રેટેડ લોડ P, સિમ્પલી સપોર્ટેડ બીમ લેન્થ છે L, ડિસ્ટન્સ છે L/3, લેસ સપોર્ટ. ધ બેન્ડિંગ મોમેન્ટ, હવે જ્યારે બેન્ડિંગ મોમેન્ટના તમે શિયર સ્ટ્રેસ અને બેન્ડિંગ મોમેન્ટના દાખલા કર્યા હશે તેનું સોલ્યુશન કરશો તો 2PL/9 આવશે આનો આન્સર. હવે છે સ્ક્વેર ક્રોસ સેક્શન એરિયા છે અને એક સર્ક્યુલર ક્રોસ સેક્શન એરિયા છે. હવે બંને કેવા છે તો કે સેમ બેન્ડિંગ મોમેન્ટ લાગે છે. તો એમાંથી કયું સારું હશે? બરાબર છે. તો સર્ક્યુલર બીમ ઇઝ એક્સપિરિયન્સ મોર બેન્ડિંગ સ્ટ્રેસ ધેન સ્ક્વેર બીમ. હવે સ્ક્વેર બીમ છે એમાં ઓછો બેન્ડિંગ મોમેન્ટ લાગશે અને જ્યારે સર્ક્યુલરમાં વધારે લાગશે. ક્વિન્ચિંગ પ્રોબ્લેમ. If the arrival are completely random, the probability distribution number of arrival is given time. જો અહીંયા આપણે આપેલું છે રેન્ડમ, કમ્પ્લેટિવલી રેન્ડમ, તો પોઝિશન ડિસ્ટ્રીબ્યુશન આવશે. The spring constant of helical compressor spring does not depend on. તો સ્પ્રિંગ કોન્સ્ટન્ટ છે એ મટીરિયલની સ્ટ્રેન્થ ઉપર નથી ડિપેન્ડ, બાકી બધા ઉપર ડિપેન્ડ હોય છે. હવે ઓસ્ટેનાઇટનું સ્ટ્રક્ચર કેવું હોય છે તો કે FCC હોય છે. પછી જીગની અંદર કયું ઓપરેશન ના કરી શકાય તો ડ્રિલિંગ કરી શકાય, રીમિંગ કરી શકાય, ટેપિંગ કરી શકાય, પણ ટર્નિંગ ના થાય. એનો જવાબ આવશે C. ઓટોકોલીમીટર એ શું છે તો કે એંગલ માપવા માટે હોય છે. મેઝર ધ સ્મોલ એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ ઓફ ધ ફ્લેટ સરફેસ. હવે એનો ક્વેશ્ચન છે ફોલોઈંગ મશીન મેન્યુઅલ પાર્ટ પ્રોગ્રામિંગ ઇઝ ડન. તો મેન્યુઅલી કોનામાં થતું હતું? NC મશીનની અંદર. તો NC મશીન ઇઝ અ આન્સર. સિંગલ ફેઝ ફૂલ વેવ રેક્ટિફાયર એ કેવું હોય તો કે 2 પલ્સ રેક્ટિફાયર હોય છે. કેવું હોય છે? 2 પલ્સ રેક્ટિફાયર હોય છે. PERT ઇઝ અ ટેકનિક. PERT કેવું છે? ઇવેન્ટ ઓરિએન્ટેડ છે અને CPM એક્ટિવિટી ઓરિએન્ટેડ હોય છે. ઇન્ટરનલ એનર્જી ઓફ ગેસ ઇઝ અ ફંક્શન ઓફ ઓનલી ટેમ્પરેચર. Okay, to temperature only. Fins are usually provide of heat exchanger to surface in order to segment of heat transfer to increase the fins શું કામ મૂકેલું હોય કે સરફેસ એરિયા વધે અને કુલિંગ રેટ વધે. તો સરફેસ એરિયા જવાબ આવશે. ઇગન વેલ્યુ ઓફ રિયલ સિમેટ્રિકલ મેટ્રિક્સ ઓલવેઝ કેવું હોય છે? ઇગન વેલ્યુ હોય તો રિયલ હોય છે. મોસ્ટ કોમનલી યુઝડ મોડરેટર તો કેવું હોય છે? ન્યુક્લિયર પાવર પ્લાન્ટની અંદર હેવી વોટર. મોરે ટેસ્ટ
એ એવો શબ્દ આવે એટલે આપણને ખબર પડી જાય કે મલ્ટી સિલિન્ડર એન્જિન. ડ્યુરિંગ ધ એડિયાબેટિક કુલિંગ ઓફ ધ મોસ્ટ એર. હવે એડિયાબેટિક કુલિંગ જે થાય છે એમાં WBT એટલે કે વેટ બલ્બ ટેમ્પરેચર છે એ કોન્સ્ટન્ટ હોય છે. હવે જે છે લેન્થ છે L છે, બ્રીડ્થ છે B છે, થિકનેસ છે T છે, એક્સેલ પુલ છે P. તો વોલ્યુમેટ્રિક સ્ટ્રેન કેટલું થાય? તો એપ્સિલોન 1 - 2 મ્યુ થાય. હવે મ્યુ શું છે? પોઈઝન રેશિયો છે. E છે લોન્જિટ્યુડનલ સ્ટ્રેન છે. હવે એકોર્ડિંગ ટુ લામીસ થિયરમ. લામીસ થિયરમ શું હતું? તો તમને બધાને ખબર છે ભાઈ 3 ફોર્સ લાગતા હોય. હવે એ કેવું હોય છે? P પ્રપોર્શનલ ટુ સાઇન એંગલ ઉપર હોય છે. એટલે P અપોન આલ્ફા સાઇન આલ્ફા, Q અપોન સાઇન બીટા એ રીતે હોય છે ને. તો શું આવશે આનો આન્સર? D. વર્કિંગ સરફેસ એબોવ ધ પિચ સરફેસ ઓફ ધ ગિયર ટૂથ. તો ઉપરનો હોય છે એને કહેવાય ફેસ કહેવાય. ઓકે. વેક્સ પેટર્ન યુઝ ઇન. તો વેક્સ પેટર્ન આપણને ખબર જ છે કે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગની અંદર યુઝ થાય છે. હાર્ડનેસ ઓફ ધ સ્ટીલ ઇમ્પ્રૂવ બાય નોર્મલાઇઝિંગ, એનેલિંગ, ટેમ્પરિંગથી ના થાય પણ સાયનાઇડિંગથી થાય. ઓકે. ફિલર ગેજ. ફિલર ગેજ શેના માટે હોય? તો કે ક્લિયરન્સ માપવા માટે હોય. થિકનેસ ઓફ ક્લિયરન્સ. હવે સેન્ટ્રલ પ્રોસેસિંગ CPU ઓફ મિની કોમ્પ્યુટર યુઝ ધ ફોલોઈંગ બ્લોક્સ. તો CPU શેના માટે હોય છે? કંટ્રોલ યુનિટ હોય છે અને એરિથમેટિકલ યુનિટ હોય છે. આઉટપુટ યુનિટ અને મેમરી યુનિટ માટે નથી હોતું. તો જવાબ આવશે C. હવે જેનો ડાયોડ બેઝ એનું ડિસ્ક્રિપ્શન શું છે? તો જેના ડાયાની અંદર વોલ્ટેજ હોય છે એ કોન્સ્ટન્ટ હોય છે. બરાબર. હવે છે બોલ્ટ ઇન રિજિડ ફ્લેંજ કપલિંગ કનેક્ટિંગ ટુ શાફ્ટ ટ્રાન્સમિટિંગ પાવર આર સબ્જેક્ટ ટુ. હવે જે પણ પાવર ટ્રાન્સમિટિંગ થાય છે તો શિયર સ્ટ્રેસ એન્ડ બેન્ડિંગ મોમેન્ટ લાગશે એની અંદર. હવેના જે ક્વેશ્ચન છે તે બોલ બેરિંગ વિશેના છે. એના માટે તમને હું ફરીથી ન્યુમેરિકલ છે એ તમને વિડીયો બનાવી આપીશ. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, હજી પણ નવા ક્વેશ્ચન હું તમને જે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરમાં પૂછાઈ શકે એવા હું તમને પ્રેક્ટિસ કરાવતો રહીશ. પણ જો મને એપ્રિશિએટ કરશો તો હું તમને નવા ક્વેશ્ચન આપી રાખીશ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ સો મચ.